વિદ્યાર્થી મિત્રો, ભારતના ક્રાંતિવીરો ધોરણ 8 પાઠ 5 બીજું સત્ર વૈકલ્પિક પ્રશ્નો. પ્રશ્ન નંબર 1. નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો. 1. ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત કોણે કરી હતી? વિનાયક દામોદર સાવરકરે, ચંદ્રશેખર આઝાદે, વાસુદેવ બળવંત ફડકે કે શ્યામજી કૃષ્ણ વર્માએ? તો સી વાસુદેવ બળવંત ફડકે. 2. નીચેના પૈકી કયા ક્રાંતિવીરના માથા માટે અંગ્રેજ સરકારે રૂપિયા 4000નું ઇનામ જાહેર કર્યું હતું? વાસુદેવ બળવંત ફડકેના, મદનલાલ ઢીંગરાના, ચંદ્રશેખર આઝાદના કે વિનાયક દામોદર સાવરકરના? તો એ વાસુદેવ બળવંત ફડકેના. 3. ભારતમાં વિદેશી કાપડની હોળી સૌ પ્રથમ કોણે કરી હતી? રામપ્રસાદ બિસ્મલે, ચંદ્રશેખર આઝાદે, ચંદ્રશેખર આઝાદના કે વિનાયક દામોદર સાવરકરના? તો વિનાયક દામોદર સાવરકરના. 4. 1857 ભારતનું પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ નામનું પુસ્તક કોણે લખ્યું હતું? વિનાયક દામોદર સાવરકરે, ખુદીરામ બોજે, વાસુદેવ બળવંત ફડકે કે ચંદ્રશેખર આઝાદે? તો એ વિનાયક દામોદર સાવરકરે. 5. મીઠું લઈને પસાર થતી હોળીઓને કોણ ઉખલાવી દેતું હતું? રામપ્રસાદ બિસ્મલ, ખુદીરામ બોજ, અશફાક ઉલ્લા ખા કે વિનાયક દામોદર સાવરકર? તો બી ખુદીરામ બોજ. 6. કાકોરી ટ્રેન ધાડ સફળતાપૂર્વક પાર પાડવામાં કોણે મહત્વનો ભાગ ભજવ્યો હતો? રામપ્રસાદ બિસ્મલે, મદનલાલ ઢીંગરાએ, શ્યામજી કૃષ્ણ વર્માએ કે વિનાયક દામોદર સાવરકરે? તો રામપ્રસાદ બિસ્મલે. 7. કયા ક્રાંતિવીરની કવિતાઓ રાષ્ટ્રીય ચેતનાને પ્રેરક બની હતી? અશફાક ઉલ્લા ખાની, વિનાયક દામોદર સાવરકરની, રામપ્રસાદ બિસ્મલની કે ખુદીરામ બોઝની? તો રામપ્રસાદ બિસ્મલની. 8. કયા ક્રાંતિવીરે હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું? નવાબ સલીમુલ્લાએ, અશફાક ઉલ્લા ખાએ, અશફાક આગા ખાને કે બહાદુરશાહ જફરે? તો બી અશફાક ઉલ્લા ખાએ. 9. નીચેના પૈકી કયા ક્રાંતિવીર ખેલકૂદના શોખીન તેમજ ઘોડેસવારી અને બંદૂક ચલાવવામાં પ્રવીણ હતા? ખુદીરામ બોજ, ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ કે અશફાક ઉલ્લા ખા? તો ડી અશફાક ઉલ્લા ખા. 10. કયા ક્રાંતિવીરે પ્રતિજ્ઞા લીધી હતી કે હું જીવતે જીવ અંગ્રેજ સરકારના હાથમાં પકડાઈશ નહીં? ભગતસિંહે, વાસુદેવ બળવંત ફડકે, ચંદ્રશેખર આઝાદ કે વિનાયક દામોદર સાવરકરે? તો સી ચંદ્રશેખર આઝાદ. 11. મિત્રમેલા નામની સંસ્થા કોણે સ્થાપી હતી? એ વિનાયક દામોદર કરે, ચંદ્રશેખર આઝાદે, રામપ્રસાદ બિસ્મલે કે વાસુદેવ બળવંત ફડકે? તો વિનાયક દામોદર સાવરકરે. 12. આર્ય સમાજના મંદિર પર થયેલા હુમલા કોણે અટકાવ્યો હતો? રામપ્રસાદ બિસ્મલે, વિનાયક દામોદર સાવરકરે, મદનલાલ ઢીંગરાએ કે અશફાક ઉલ્લા ખાએ? તો અશફાક ઉલ્લા ખાએ. 13. નીચેના પૈકી કયા ક્રાંતિવીરે દિલ્હીની ધારાસભામાં બોમ્બ ફેંક્યો હતો? સુખદેવે, ભગતસિંહે, રાજગુરુએ કે સરદાર સિંહ રાણાએ? તો બી ભગતસિંહે. 14. કયા દેશ નેતાના અવસાનનો બદલો લેવા માટે થયેલા સોન્ડર્સ ખૂન માટે ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને ફાંસીની સજા થઈ હતી? બાળ ગંગાધર તિલકના, ગોપાલકૃષ્ણ ગોખલેના, લાલા લજપતરાયના કે સુરેન્દ્રનાથ બેનર્જીના? તો લાલા લજપતરાયના. 15. ઇંગ્લેન્ડમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની સૌ પ્રથમ શરૂઆત કોણે કરી હતી? લાલા હરદયાળે, વિનાયક દામોદર સાવરકરે, મદનલાલ ઢીંગરાએ કે શ્યામજી કૃષ્ણ વર્માએ? તો શ્યામજી કૃષ્ણ વર્માએ. 16. લંડનમાં ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કોણે કરી હતી? વિનાયક દામોદર સાવરકરે, મદનલાલ ઢીંગરાએ, મેડમ કામાએ કે શ્યામજી કૃષ્ણ વર્માએ? તો શ્યામજી કૃષ્ણ વર્માએ. 17. કયા ક્રાંતિવીરે ભર બજારે કર્નલ વિલિયમ હલાયલીને ગોળીથી ઠાર કર્યો હતો? ચંદ્રશેખર આઝાદે, ભગતસિંહે, મદનલાલ ઢીંગરાએ, વિનાયક દામોદર સાવરકરે? તો મદનલાલ ઢીંગરાએ. 18. નીચેના પૈકી કયા મહાન ક્રાંતિવીરનું સ્વિટ્ઝર્લેન્ડમાં અવસાન થયું હતું? શ્યામજી કૃષ્ણ વર્માનું, વાસુદેવ બળવંત ફડકેનું, ભગતસિંહનું કે વિનાયક દામોદર સાવરકરનું?
તો સામજી કૃષ્ણા વર્માનો. 19. નીચેના પૈકી કયા ક્રાંતિવીરે વિદેશમાં ભારતીયો માટે શિષ્યવૃત્તિની વ્યવસ્થા કરી હતી? મદનલાલ ઢીંગરાએ, વિનાયક દામોદર સાવરકરે, શ્યામજી કૃષ્ણ વર્માએ કે લાલા હળદરાયલે? તો શ્યામજી કૃષ્ણ વર્માએ. 20. વિદેશમાં ભારતનો ત્રિરંગો રાષ્ટ્રધ્વજ કોણે ફરકાવ્યો હતો? સરદારસિંહ રાણાએ, મેડમ કામાએ, લાલા હરદયાળે કે શ્યામજી કૃષ્ણ વર્માએ? તો મેડમ કામાએ. પ્રશ્ન નંબર 2. યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. 1. ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિના સૌ પ્રથમ પ્રણેતા અને પ્રથમ શહીદ ખાલી જગ્યા હતા? તો વાસુદેવ બળવંત ફડકે. 2. અંગ્રેજ સરકારના ત્રાસથી કંટાળીને ખાલી જગ્યાએ નોકરી છોડી હતી? તો વાસુદેવ બળવંત ફડકે. 3. અંગ્રેજ સરકારે ખાલી જગ્યાના માથા માટે ₹4,000 ઇનામ જાહેર કર્યું હતું? તો વાસુદેવ બળવંત ફડકે. 4. વિનાયક દામોદર સાવરકરનો જન્મ મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના ખાલી જગ્યા નામના ગામમાં થયો હતો? તો ભગુર. 5. વિનાયક દામોદર સાવરકરે ખાલી જગ્યા નામની સંસ્થા સ્થાપી હતી જે પાછળથી ખાલી જગ્યા નામથી જાણીતી બની? મિત્ર મેલા નામની સંસ્થા સ્થાપી અને અભિનવ ભારત નામથી જાણીતી બની. 6. ખાલી જગ્યા ભારતમાં વિદેશી કાપડની સૌ પ્રથમ હોળી કરી હતી? તો વિનાયક દામોદર સાવરકરે. 7. ખાલી જગ્યા ઈસવીસન 1857ના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામનો ઇતિહાસ લખ્યો હતો? તો વિનાયક દામોદર સાવરકરે. 8. ખુદીરામ બોઝનો જન્મ બંગાળના મેદિનીપુર જિલ્લાના ખાલી જગ્યા નામના ગામમાં થયો હતો? તો મોહગની. 9. રામપ્રસાદ બિસ્મલ અને અશફાક ઉલ્લા ખા ઉત્તર પ્રદેશના ખાલી જગ્યાના વતનીઓ હતા? તો શાહજહાપુર. 10. અશફાક ખાલી જગ્યાએ હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું? તો અશફાક ઉલ્લા ખાએ. 11. ચંદ્રશેખર આઝાદનું મૂળ નામ ખાલી જગ્યા હતું? તો ચંદ્રશેખર સીતારામ તિવારી. 12. ચંદ્રશેખર આઝાદનો જન્મ એ સમયના મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના ખાલી જગ્યા નામના ગામમાં થયો હતો? તો ભાવરા. 14. ભગતસિંહનો જન્મ પંજાબના લાયરપુર જિલ્લાના ખાલી જગ્યા નામના ગામમાં થયો હતો? તો બંગા. 15. 8 એપ્રિલ 1928ના દિવસે ખાલી જગ્યા અને ખાલી જગ્યાએ દિલ્હીની ધારાસભામાં બોમ્બ ફેંક્યો હતો? ભગતસિંહે અને બટુકેશ્વર દત્તે. 16. ખાલી જગ્યાનો જન્મ ગુજરાતમાં કચ્છના માંડવી શહેરમાં થયો હતો? તો શ્યામજી કૃષ્ણ વર્મા. 17. 18 ફેબ્રુઆરી 1905ના રોજ લંડનમાં શ્યામજી કૃષ્ણ વર્માએ ખાલી જગ્યાની સ્થાપના કરી હતી, ઇન્ડિયન હોમરૂલ સોસાયટી. 18. ઇન્ડિયન હોમરૂલ સોસાયટીનું કાર્યાલય ખાલી જગ્યા નામના મકાનમાં રાખવામાં આવ્યું હતું? તો ઇન્ડિયા હાઉસ. 19. ઇન્ડિયન હોમરૂલ સોસાયટીના પ્રચાર માટે શ્યામજી કૃષ્ણ વર્માએ ખાલી જગ્યા નામનું સામાયિક શરૂ કર્યું હતું? તો ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ. હવે પ્રશ્ન નંબર 3. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 1. વાસુદેવ બળવંત ફડકે નાનપણથી જ ક્રાંતિકારી વિચારો ધરાવતા હતા. ખોટું. 2. ખુદીરામ બોઝે 1857 ભારતનું પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ નામનું પુસ્તક લખ્યું હતું? તો ખોટું. 3. સત્યનબાબુ નામના શિક્ષકે ખુદીરામ બોઝને ક્રાંતિપથની દીક્ષા આપી હતી? સાચું. 4. અશફાક ઉલ્લા ખાની કવિતાઓએ રાષ્ટ્રીય ચેતનાને પ્રેરણા આપી હતી? તો ખોટું. 5. ચંદ્રશેખર આઝાદ રાજપ્રસાદ બિસ્મલ સાથે નાનપણથી દોસ્તી ધરાવતા હતા? તો ખોટું. 6. ચંદ્રશેખર આઝાદ અલ્હાબાદના આલ્ફ્રેડ બાગમાં શહીદ થયા હતા? તો સાચું. 7. ભગતસિંહ અને બટુકેશ્વર દત્ત દિલ્હીની ધારાસભામાં બોમ્બ ફેંકીને ભાગી ગયા હતા? તો ખોટું. 8. શ્યામજી કૃષ્ણ વર્માએ ન્યુયોર્કમાં ભારતીયો માટે શિષ્યવૃત્તિની વ્યવસ્થા કરી હતી? તો ખોટું. હવે પ્રશ્ન નંબર 4 છે. બંધ બેસતા છોડકા રચો. જન્મ 1. 4 ઓક્ટોબર 1857 એટલે કે શ્યામજી કૃષ્ણ વર્મા. 5. 2. 24 સપ્ટેમ્બર 1861 એટલે કે 4. મેડમ કામા. 3. 28 મે 1883 એટલે 1. વિનાયક દામોદર સાવરકર. 4. 3 ડિસેમ્બર 1889 એટલે કે ખુદીરામ બોઝ. 6.
5 23 જુલાઈ 1906 એટલે કે 2 ચંદ્રશેખર આઝાદ. 6 28 સપ્ટેમ્બર 1907 એટલે કે 3 ભગતસિંહ. પ્રશ્ન નંબર 5, મને ઓળખીને મારું નામ લખો. 1. હું મીઠું લઈને પસાર થતી હોડીઓને ઉઠલાવી દેતો તો ખુદીરામ બોઝ. 2. મેં મિત્રમેલા નામની સંસ્થા સ્થાપી હતી તો વિનાયક દામોદર સાવરકર. 3. આર્ય સમાજના મંદિર પર થયેલ હુમલો મેં અટકાવ્યો હતો તો અસફા ઉલ્લાકા. 4. મારી પ્રતિજ્ઞા છે કે હું જીવતે જીવ પકડાઈશ નહીં તો ચંદ્રશેખર આઝાદ. 5. મેં ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કરી હતી તો શ્યામજી કૃષ્ણ વર્મા. વિકલ્પો, ખાલી જગ્યાઓ, ખરા ખોટા, ચોડકા અને મને ઓળખો. આ ટૂંકું તમારે વિડીયો જોવો, સાંભળવો, સમજવાનો પ્રયત્ન કરવો, પાકા કરવાનો પ્રયત્ન કરવો અને સામાજિકની નોટમાં